वे प्रवेश कर चुकी है, इसके साथ ही एक नई मंजिल पर पहुंची है। 1963 में डीम्ड यूनिवर्सिटी के रूप में विद्यापीठ की स्वीकृति हुई, जो बंधनों से मुक्ति दिलाए। इस ध्यान मंत्र को धारण करने वाली विद्यापीठ को महात्मा गांधी प्रथम कुलपति के रूप में मिले। इसके बाद सरदार वल्लभ भाई पटेल, डॉक्टर राजेंद्र प्रसाद, भारत रत्न और निशाने पाकिस्तान से सम्मानित मोरारजी देसाई, रामलाल परीख, डॉक्टर सुशीला नैयर, डॉक्टर नवीन चंद्र बारोट, नवल भाई शाह, रविंद्र वर्मा और नारायण देसाई गुजरात विद्यापीठ के कुलपति बने। वर्तमान में इस दायित्व को इला बहन भट्ट निभा रही है। वर्तमान के कुल नायक डॉक्टर अनामिक शाह और कुल सचिव डॉक्टर भरत भाई जोशी तथा गुजरात विद्यापीठ मंडल के मानद निर्देशक डॉक्टर राजेंद्र खिमाणी के नेतृत्व में विद्यापीठ विविध केंद्रों के लिए वैविध्यपूर्ण क्षेत्रों में है कार्य कर रहे हैं। गुजरात विद्यापीठ अन्य यूनिवर्सिटियों से कई प्रकार से अलग और विशेष है। गांधी मूल्यों को शाब्दिक अर्थ में ही नहीं बल्कि सच्चे व्यवहार में भी रखने वाली गुजरात विद्यापीठ पूरे विश्व के विश्वविद्यालय जगत में अग्रणी है। इसके अलावा जल संचय की बात हो या कचरे के रिसाइकल करने की बात हो, विद्यापीठ अग्रणी भूमिका निभा रही है। अहमदाबाद के महात्मा गांधी परिसर तमाम प्रशासनिक एवं शैक्षणिक प्रवृत्तियों का केंद्र है। इसके उपरांत शाही पार्क, कोचरम आश्रम, गोता, थलतेज और मेन नगर में शैक्षणिक एवं शिक्षण सहायक प्रवृत्तियां चल रही है। अहमदाबाद परिसर में यहाँ महादेव देसाई समाज सेवा संकुल, शिक्षण महाविद्यालय, हिंदी शिक्षक महाविद्यालय, आदिवासी शोध व तालीम केंद्र, जमनालाल बजाज अहिंसा शोध भवन, दफ्तर संरक्षण हॉल, आजीवन शिक्षण एवं विस्तरण विभाग, मध्यस्थ कार्यालय, कंप्यूटर केंद्र, हिंदी भवन, विद्यार्थी रोजगार और परामर्श एकम, ग्राम विज्ञान विस्तरण केंद्र, गुजरात कुमार विनय मंदिर, छात्रालय, खेलकूद संकुल, प्रोफेसर रामलाल परीख भारतीय भाषा संस्कृति संस्थान, स्नानागार। हेलो, नहीं करना।
श्रीमती इन केंद्रों में खाद बनाने के प्रयोगों से लेकर फूल में से इत्र और तेल बनाने के प्रयोगों सहित सजीव खेती के अनेक प्रयोग किए जाते हैं। गुजरात विद्यापीठ के विविध परिसरों में स्थित कृषि विज्ञान केंद्र द्वारा संपन्न कार्यों ने गुजरात और देश में ही शोध कार्यों में महत्वपूर्ण योगदान दिया है। गुजरात विद्यापीठ के सभी कामों में केंद्र स्थान में समाज को रखा जाता है। उच्च शिक्षण, विस्तरण कार्य और समूह जीवन को लेकर चलने वाली विद्यापीठ का कार्य गुजरात के 5 शहर अहमदाबाद, गांधीनगर, खेड़ा, आणंद और वलसाड में फैला हुआ है। गांधीनगर के 2 संकुलों में, जिसमें सादरा में महादेव देसाई ग्राम्य सेवा महाविद्यालय में हिंदी, गुजराती, इतिहास, समाजशास्त्र, अंग्रेजी और अर्थशास्त्र विषय में स्नातक कक्षा तक का अध्यापन कार्य होता है। इसी परिसर में मध्य शारीरिक शिक्षा महाविद्यालय में व्यायाम शिक्षा बीए, एमए, एमफिल एवं बीएचडी तक के अभ्यासक्रम चलाए जाते हैं। शाहीधरा नाम से और जाना माना साबरमती नदी के तट पर बना गांव यानी सादरा नदी के तट पर बसे गुजरात विद्यापीठ के इस परिसर में पंचायती राज परीक्षण केंद्र, गुजरात और बायो गैस शोध केंद्र तथा सूक्ष्म जीवाणु विज्ञान विभाग, गुजरात माइक्रोबायोलॉजी विषय में बीएससी, एमएससी एमफिल तक के उच्च शिक्षण, विस्तरण कार्य और समूह जीवन को लेकर चलने वाली विद्यापीठ का कार्य गुजरात के 5 शहर शास्त्र, अंग्रेजी और अर्थशास्त्र विषय में स्नातक कक्षा तक का अध्यापन कार्य होता है। इसी परिसर में मध्य शारीरिक शिक्षा महाविद्यालय में व्यायाम शिक्षा बीए, एमए, एमफिल एवं पीएचडी नाम से
नमस्ते सब में आज ना गांधी जयंती ना दिवस निमित्त शुभकामनाओं आज आप एक विशेष कार्यक्रम माटे भेगा थया छे सामान्य रीते आप आ समय ग्राम जीवन पदयात्रा में होइए छे भेगी करी अपना पति आदरणीय इलाबेन आपने आ अंगे नु मार्गदर्शन प्रेरणा आपी परंपरा अनुसार अपने प्रार्थना शुरू कर पुष्पकभाई ने कहीश के सर्वधर्म प्रार्थना वैष्णवजन रजूआत करे ये पहला सौ मित्रों ने विनंती है બધું જ બંધ રાખે સાથે સાથે મહેરબાની કરીને કોઈ તમારું શેર નહીં કરતા પ્રેઝન્ટેશન કારણ કે રેકોર્ડિંગમાં અહીંયા બહુ જ મુશ્કેલી પડે છે એટલે વિડિયો અને માઇક બંધ અને શેરિંગ નહીં કરતા સૌનો ખૂબ ખૂબ આભાર પુષ્પકને વિનંતી કે કાર્યક્રમની શરૂઆત કરે પુષ્પક ॐ तत्सत् श्री नारायण तु पुरुषोत्तम गुरु तु सिद्ध बुद्ध तु स्कंद विनायक सविता पावक तु ब्रह्म माज तो यह वशक्ति तो ईशु पिता प्रभु तो रुद्र विष्णु तो राम कृष्ण तो रहीम ताओ तो वासुदेव गो विश्वरूप तो चिदानंद हरि तु अद्वितीय तु अकाल निर्भय आत्मलिंग शिव तु सर्वे भवन्तु सुखिनः सर्वे सन्तु निरामया सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखमाप्नुयात् ॐ शान्ति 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 वैष्णवजन तो तेने रे कहिए जे पीड़ पराई जाने रे पर दुखे उपकार करे तोए मन अभिमानन आने रे वैष्णव जन तो तेने रे कही
सकल लोक मां सहुने वंदे निंदा न करे के नीरे वाच काच मन निश्चल राखे वाच काच मन निश्चल राखे धन धन जननी तेनी रे वैष्णव जन तो तेने रे कही समदृष्टि ने तृष्णा त्यागी पर स्त्री जेने मातरे जिह्वा थकी असत्य न बोले जिह्वा थकी असत्य न बोले पर धन नव जाले हाथ रे वैष्णव जन तो तेनेर कहिए मोह माया व्यापे नहीं जेने दृढ़ वैराग्य जेना मन मारे राम नाम शू ताड़ी रे लागी राम नाम शू ताड़ी रे लागी सकल तीरथ तेना तन मारे वैष्णव जन तो तेने रे वण लोग हिरण करता भणे नरसिंहो जिनु दर्शन करता कुल इको तेरे तारिया रे वैष्णव जन तो तेने रे कही वैष्णव जन तो तेने रे कही सत्य अहिंसा चोरी न करवी वण जोई तू नव संघरवू ब्रह्मचार्य ने जाते मेहनत कोई अड़े नव अभड़ावू अभय स्वदेशी स्वार्थ त्यागने सर्वधर्म सरखा गणवा आ अज्ञार महाव्रत समझी नम्रपणे दृढ़ आचरवा
हेलो यस एम आई ऑडिबल अबे तुम सौने જે રીક્ષે કર્યો તે બધા દેવીને વ્યક્ત કરું છું પણ વાત મુદ્દે એ હતી કે આપણે આપણે આજે કોરોનાના સમયમાં જોયું અનાજની તકલીફ હતી કઠોળની તકલીફ હતી સ્વાવલંબનના પ્રશ્નો થયા આ સંદર્ભે ઇલાબેનને જે વિચાર આવ્યો અને આપણે જેને અમલમાં મૂકવાની કોશિશ કરી બહુ જ થોડા સમયમાં મિત્રો અને બીજા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના મિત્રો અને આપણા સંપર્કો જે કોઈ હતા એ સૌને વિનંતી કરી અને એમની પાસેથી માહિતી એકત્રિત કરી આ માહિતી લગભગ 1800 જેટલા ગામમાંથી આપણને મળી આપણે બે રીતે માહિતી એકત્રિત કરી હતી આપણે લગભગ 1100 જેટલા ગામમાંથી આપણને આ માહિતી મળી અને સાથે સાથે જે કુટુંબ આપણી પાસે આવ્યા એમાં લગભગ 5000 જેટલા કુટુંબો પાસેથી આપણને આ માહિતી મળી જેનું આપણે વિશ્લેષણ કર્યું આ વિશ્લેષણ હજુ ચાલી રહ્યું છે પણ એ સંદર્ભે વાત કરવાની છે એ પહેલા હું કુલનાયક શ્રી ને વિનંતી કરીશ કે તેઓ આ સંદર્ભે થોડી વાત કરે આદરણીય કુલનાયક શ્રી અનામિત ભાઈ શાહ આજની ગાંધી જયંતિ નિમિત્તે આપણા ગુજરાત વિદ્યાપીઠના શતાબ્દી વર્ષ નિમિત્તે ઉપસ્થિત થયેલા આ કાર્યક્રમમાં સૌ સહભાગીઓ આપણી વચ્ચે આપણા આદરણીય કુલપતિ ઇલાબેન ઉપસ્થિત થયા છે થોડીક ટેકનિકલ ખામીઓ હતી પણ દુરસ્ત થઈ ગઈ છે અને આનંદ છે કે આપણો સંવાદ સારી રીતે થઈ શકશે કોરોનાની મહામારી વચ્ચે પ્રત્યક્ષ રીતે 2 ઓક્ટોબરે મળવાનો સુયોગ આપણને સૌને સાંપડ્યો નથી તેનો અફસોસ પણ આપણા સૌને છે બીજી બાજુ દેશ અને દુનિયાની પરિસ્થિતિ શિક્ષણ સંસ્થાઓના શિક્ષણની પરિસ્થિતિ અને તેથી એ સવિશેષ કરીને કોરોનાને પરિણામે સમગ્ર માનવ જાત ઉપર અને ખાસ કરીને આપણા દેશ ઉપર ઊભી થયેલી દારૂણ આર્થિક પરિસ્થિતિ અને અનેક લોકોએ ગુમાવેલી રોજગારી એ બધાની વચ્ચે જેમ જેમ માનવ જાતના ચિંતકો વિચારતા જાય છે અને આપણે લોકો પણ રોજબરોજની ઘટનાઓ અને આવનારા દિવસોને કલ્પીએ છીએ તેને ધ્યાનમાં રાખી અને ગુજરાત વિદ્યાપીઠે આગામી દિવસોમાં શું કરવું જોઈએ ગુજરાત વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ વર્તમાન વિદ્યાર્થીઓ અધ્યાપકો સેવકો આપણા સેવાના કેન્દ્રો ગ્રામ પરિસરો આપણી શાળાઓ અને આપણા કૃષિ વિજ્ઞાન કેન્દ્રો સહિતના આપણા સાથીદારોએ આજે સહચિંતન કરવું પડે એવી પરિસ્થિતિમાં આદરણીય ઇલાબેને સૌ પ્રથમ થોડા દિવસો પહેલા આપણા સૌ વચ્ચે એક વિચાર મૂક્યો એ વિચાર ખૂબ જ ટૂંકા સમયમાં મૂર્તિમંત થયો અને તેને આધારે આપણે ગુજરાતના ચારેય વિસ્તારોનો સારી રીતે સર્વેક્ષણ કરી શક્યા ગામડાઓનો સર્વેક્ષણ કરી શક્યા રોજગારીનો સર્વેક્ષણ કરી શક્યા અને તે જે વિગતો આવી અને એ વિગતો આદરણીય ઇલાબેન પાસે પણ પ્રસ્તુત કરવામાં આવી ત્યારે આજની પરિસ્થિતિમાં આપણે શું કરવું જોઈએ કેવી રીતે કરવું જોઈએ
અને શું શું કામ થઈ શકે તેના દિશામાં આદરણીય 11 તરફથી આપણને ખૂબ જ સારું માર્ગદર્શન મળવાનું છે. સેલ્ફ એમ્પ્લોય વુમન્સ એસોસિએશન સેવાના માધ્યમ દ્વારા માત્ર એક જ રાજ્ય નહીં પણ અનેક રાજ્યો અને રાજ્યોના સીમાડા વટાવી અને અનેક રાષ્ટ્રોના અનેક સામાજિક કાર્યકર્તાઓ મજદૂર અને જે લોકોએ પ્રત્યક્ષ આપણી જેમ શિક્ષણ નથી પ્રાપ્ત કર્યું તેવા બધાની સાથે રહી અને ઈલાબેને સંઘર્ષમય રીતે રચનાત્મક કાર્યો ની સાથે રહી અને લોકોની પ્રસન્નતા સુખાકારી અને આવકના સાધનો અને લાઇવલીહુડ વધે તે માટેના અનેક પ્રયોગો કર્યા છે. કોરોનાના સમયમાં પણ એમની સાથે સંકળાયેલી સંસ્થાઓએ અનેક કામો કર્યા છે. ત્યારે એ બધાને ધ્યાનમાં રાખી અને આજની ગાંધી જયંતીએ અને ગાંધી અને વિદ્યાપીઠની શતાબ્દીના વર્ષમાં ઈલાબેનનું આજનું જે વક્તવ્ય છે એ આપણને અત્યંત ઉપયોગી નીવડવાનું છે. ઈલાબેન છે એ મોટા વક્તવ્યો આપવા માટે અને લાંબા વક્તવ્યો આપવા માટે જાણીતા નથી. આપણે જાણીએ છીએ પણ એક કર્મઠ આપણા વડીલ છે અને એમના દ્વારા જે આપણને થોડા પણ શબ્દો મળશે એ શબ્દો ઉપર આપણે જો પૂરતું ચિંતન કરશું તો મને એમ લાગે છે કે એમના તરફથી જે કંઈ ઈશારો કરવામાં આવે, જે કંઈ સંદર્ભ આપવામાં આવે તે માત્ર આપણે આ બધા સાંભળનારાઓ તો નહીં પણ સમગ્ર દેશને, નીતિ નિર્ધારકોને, રાજ્યોને, સરકારોને અને સમાજ સાથે જે લોકો કામ કરી રહ્યા છે એ બધાને ખૂબ જ પ્રેરણારૂપ રહેશે. અને એટલા માટે આજના વેબિનારમાં આપ સૌને આવકારતા મને ખૂબ જ આનંદ થાય છે. અને જે મુશ્કેલ પરિસ્થિતિનો સામનો આવતા દિવસોમાં આપણે કરવાનો છે તે અંગે ઈલાબેનનું માર્ગદર્શન અને પછી થોડો ચર્ચા વિમર્શ થશે એને માટે આપ સૌને હું ફરી એકવાર આવકારું છું. નિમિષાબેનને હું આગળનું સંચાલન કરવા માટે સુપ્રત કરું. આભાર અનામિતભાઈ. ઈલાબેન સ્વાગત, પ્રણામ. થોડી સમજણ ફેરના કારણે તમે મોડા આવ્યા તે બદલ અમે ખેદ વ્યક્ત કરીએ છીએ, પણ તમને સાંભળવા સૌ આતુર છીએ. એ પહેલા બે નાની સ્લાઇડ આપ સૌને બતાવવાની છે. એ જે માહિતી આપણે ભેગી કરી છે એ કયા કયા વિસ્તારમાંથી કેટલા ગામની છે, નંબર એક. અને બીજું, જે કુટુંબો છે એ કુટુંબોનો મુખ્ય વ્યવસાય કયો છે, એ બંને તમને ચાર્ટ દ્વારા બતાવવામાં આવે છે. આ જે જુદા જુદા વિસ્તારમાંથી માહિતી મળેલી છે એ છે, જેમાં કચ્છ સૌથી ઓછો કચ્છનો વિસ્તાર છે. તમે જોઈ શકો છો એમ 21 કુટુંબો પાસેથી જ આપણને 21 ગામમાંથી જ આપણને માહિતી મળી છે. એ સિવાય આપણી પાસે લગભગ જોઈએ તો બધા જ વિસ્તારોમાંથી માહિતી મળી છે, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર. અને એ જ રીતે આપણે કુટુંબોને જોઈએ તો આપણા કુટુંબોના મુખ્ય વ્યવસાય નું જે ડેટા છે એ માહિતીમાં પણ આપણને જોવા મળે છે. ખેતી, નોકરી સાથે બીજા બધા વ્યવસાયના જે કુટુંબો, જે લોકો છે એ આપણને જોવા મળે છે. એટલે આપણી પાસે આમ જોઈએ તો માહિતી ઓછા દિવસમાં આવી છે, એટલી બધી માહિતી નથી, પણ તેમ છતાં સૌ વિદ્યાર્થીઓને, સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આટલી માહિતી સૌને મોકલી છે. હવે હું આદરણીય ઈલાબેનને વિનંતી કરીશ કે એ આ સંદર્ભે અને આજના ગાંધી દિન નિમિત્તે, ગાંધી જયંતિ નિમિત્તે આપણી સાથે વાત કરે. આદરણીય શ્રી ઈલાબેન. સૌને નમસ્તે. આજે ગાંધી જયંતિ પણ છે. આજે ગાંધીની વિદ્યાપીઠ
ની શતાબ્દીનું વર્ષ છે અને એમાં વળી આપણે એક હું જેને કહું છું નહી શુભ કંઈક જે તો નવું આપણે હવે તે તો કઈ જાતનું આપણું શિક્ષણ ગોઠવવા માંગીએ છીએ એ દિશામાં પણ વિદ્યાપીઠે જે તો વિચારણા શરૂ કરી છે અધ્યાપકે અધ્યાપકોએ વિદ્યાર્થીઓએ તો રિસર્ચનો સ્ટડી પણ શરૂ કરવા માંડ્યો અને તેમાં પ્રાયોરિટી પણ નક્કી કરી છે એટલે એ અંદર અંદર તો મનમાં એમ થાય છે કે આપણે સાચે રસ્તે છીએ પણ હું બીજું આડુંઅવળું બોલું એના કરતાં આજે મારે એ જે કહેવું છે તે ખાસ તો વધારે ગાંધીજીના કોટ્સ જ્યારે આપણે આપણા વિઝનને આ બદલાયેલા સંજોગોમાં આપણા વિઝનને આપણા દર્શનને જે માર્ગ જેને આધારે આપણે આપણો માર્ગ પસંદ કર્યો છે તો એ વિઝનને આપણે ફરીથી એની મુલાકાત પર લેવાનો વખત આવ્યો છે આમે પણ વિદ્યાપીઠના 100 વર્ષ અને એ છે તો મહામારીએ પણ છે તો મહાકાળ ઊભો કરી દીધો છે એટલે તે સમયે આપણે જ્યારે રિવિઝિટ કરીએ છીએ ત્યારે ગાંધીજી છેલ્લું શું બોલ્યા તે હું જરા વાંચી બતાવું તો ટૂંકું થોડુંક જ છે એવું થયું કે મને નવસારીના એક પ્રોફેસર ડોક્ટર દિનુભાઈ નાયકે મને એક નાની પુસ્તિકા મોકલી ને જેમાં ગાંધીજીના અવતરણો છે મારે એમને હજુ આભાર પત્ર લખવાનો બાકી છે તો એક પાનું જે મેં ખોલ્યું ને મારા હાથમાં જે મારી નજરમાં જે આવ્યું કે તો એમણે શું લખ્યું એક 4 લાઈન છે ગાંધીજીએ તેમના છેલ્લા જન્મ દિવસે શું કહ્યું શું લખ્યું એમણે કહ્યું કે કનૈયાલાલ મુશીકા પાસે બેઠા હતા અને બિરલાજી બેઠા હતા તેમને એમણે કહ્યું કે મારો રામ હશે તો મારી ઉધરસ મટશે નહીતર આમાં જ ચાલ્યો જવું ગમશે મને હવે જીવવાનો જરાય મોહ નથી હું 125 વર્ષ જીવવા નથી ઈચ્છતો કાં તો આ બુઢ્ઢાને આ દાવાનળમાંથી લઈ લે કાં તો હિન્દુસ્તાનને સદબુદ્ધિ આપે તો હવે આ દાવાદળની પરિસ્થિતિ આજે પણ કંઈક અંશે નહીં ઘણે અંશે મને તો લાગે છે કે હિન્દુસ્તાનની પરિસ્થિતિ લગભગ એવી આજે હાલમાં છે અને માત્ર હિન્દુસ્તાનની નહીં પણ આખી દુનિયાની તો આપણી ધરતી માતા પૃથ્વી આજે ભારે વ્યથામાં છે તો પૃથ્વીની વ્યથા શું હશે તેની મેં એ શું કહેવાય કલ્પના કરવા પ્રયાસ કર્યો ને એ હું આપને સીધા વાંચી બતાવું છું ધીરજ રાખજો હું લાંબુ ભાષણ કરવાની નથી જે મારા ભાષણનો જ આ ભાગ એ તો કાવ્યમય જે સમજો તે છે કે છે કે પૃથ્વી ધીમે ધીમે ગણગણતી હતી તમે સાંભળ્યું નહીં પૃથ્વી ચીસો પાડવા માંડી તમે ગણકાર્યું નહીં અને એટલે મારો જન્મ થયો મારો એટલે કોણ કોરોના વાયરસ
હું તમને સજા આપવા માટે નથી આવ્યો, હું તમને સજા આપવા માટે નથી જન્મ્યો, હું તમને સતર્ક કરવા જગાડવા માટે જન્મ્યો છું. પૃથ્વી મદદ કરવા માટે કરગરી રડી, ભયંકર ઘોડાપૂર આવ્યા, પણ તમે સાંભળ્યું નહીં. મોટા દાવાનળ થયા, પણ સાંભળ્યું નહીં. મોટા વાવાઝોડા આવ્યા, પણ તમે સાંભળ્યું નહીં. ધડકાવી નાખે તેવા વંટોળો આવ્યા, પણ તમે સાંભળ્યું નહીં. તમે હજી પણ પૃથ્વીની વાત સાંભળતા નથી. જ્યારે દરિયાઈ જીવો પાણીના પ્રદૂષણથી મરે છે, હિમશિખાઓ ચિંતાજનક ઝડપે પીગળી રહી છે, ગંભીર દુષ્કાળ, તમે વિચાર્યું નહીં કે પૃથ્વી કેટલી નકારાત્મકતા જીરવે છે. અવિરત યુદ્ધો, અવિરત લોભ, તમે તમારું જીવન જીવવાનું ચાલુ રાખ્યું. ભલે દરરોજ ગમે તેટલી કતલ થતી હોય, તમારા માટે નવામાં નવો આઈફોન લાવવાની ચિંતા હતી, પૃથ્વી તમને જે કહેવા માંગતી હતી તેની ચિંતા નહોતી. પણ હવે હું અહીં આવી છું, અથવા આવ્યો છું, એ કોણ કહે છે? કોરોના. મેં દુનિયાને તેના રસ્તા ઉપર સંભાવી દીધી છે. આખરે મેં તમને સાંભળવા માટે મજબૂર કર્યા છે. મેં તમને શરણ લેતા કર્યા. મેં તમને ભૌતિક વસ્તુઓ માટે ભીતી વિચારતા. હવે તમે ધરતી જેવા જ બની ગયા. તમે માત્ર તમારા અસ્તિત્વ માટે જ ચિંતા કરતા થયા. આ તમને કેવું લાગે છે? હું તમને તાવ આપું છું, જેવી રીતે પૃથ્વી ઉપર આગ સળગે છે. હું તમારા ફેફસાને કુંઠિત કરું છું, જેવી રીતે પ્રદૂષણને કારણે પૃથ્વીની હવા કુંઠિત થાય છે. હું તમને નબળાઈ આપું છું, જેવી રીતે પૃથ્વી દરરોજ નબળી થાય છે. હું તમારી સગવડો બહાર કરવાનું એ બધું મેં લઈ લીધું છે. જે વસ્તુઓના કારણે તમે પૃથ્વી ભૂલી ગયા, તેનું દુઃખ ભૂલી ગયા. અને મેં દુનિયાને થંભાવી દીધી, અને હવે પૃથ્વી પરની હવા બહેતર થઈ, આકાશ સ્વચ્છ અને વાદળી છે, કારણ કે પ્રદૂષિત હવાના કારણે કારખાનાઓની હવા દૂષિત હતી. વેનિસનું પાણી સ્વચ્છ છે, કારણ કે તેમાં ફરતી બોટ પાણીને દૂષિત કરતી નથી. તમારી પાસે વિચારવાનો સમય છે કે જિંદગીમાં મહત્વનું શું છે. ફરીથી કહું છું, તમને સજા આપવા માટે નથી આવ્યો, હું તમને જાગૃત કરવા આવ્યો છું. જ્યારે આ બધું બરાબર થઈ જાય અને હું જાઉં, મહેરબાની કરીને આ સમય યાદ રાખજો. પૃથ્વીને સાંભળો, તમારા આત્માને સાંભળો, પૃથ્વીને પ્રદૂષિત ના કરો, એકબીજા સાથે લડવાનું બંધ કરો, ભૌતિક વસ્તુઓનું મમત છોડો, તમારા પાડોશીઓને પ્રેમ કરો, પૃથ્વી અને તેમાં રહેતા જીવોની માવજત કરો, ઈશ્વરમાં શ્રદ્ધા રાખો, કારણ કે આવતી વખતે હું આનાથી વધારે મજબૂત થઈને આવીશ. લિખિતી સહી કોરોના વાયરસ. તો આ વ્યથા સાંભળી પછી
આપણે ગુજરાત વિદ્યાપીઠમાં શું રોડળા રડતા જ રહીશું? ના, વિદ્યાપીઠ તેના કર્તવ્યમાંથી નહીં ચૂકે. જેવી તેવી આજે પણ વિદ્યાપીઠ બચી છે એ તેના કર્તવ્યમાંથી નહીં છૂટે, નહીં ભાગી જાય, એસ્કેપ નહીં કરે એવી મને શ્રદ્ધા છે. ભગવાન હિન્દુસ્તાનને સદબુદ્ધિ આપે. ગાંધીજીએ કહ્યું કે ભગવાન હિન્દુસ્તાનને સદબુદ્ધિ આપે. સદબુદ્ધિ એટલે આ તો શિક્ષણનું કામ થયું, ગુજરાત વિદ્યાપીઠનું કામ થયું. આ સદબુદ્ધિનું આપણને લેસન આપ્યું, હોમવર્ક આપ્યું છે ગાંધીજીએ, આપણને સોંપ્યું આપણને, એટલે ગુજરાત વિદ્યાપીઠ. આપણે બીજા કોઈની આશા રાખી શકીએ એમ નથી, અથવા આપણે રાખવી પણ ન જોઈએ. પણ જે આપણી જવાબદારી આપણને સોંપેલું છે એ કર્તવ્ય તો આપણે નિભાવવું જોઈએ અને તેને વિકસાવવું જોઈએ. યથાશક્તિ જેવા સંજોગ, પણ ધીરજથી શ્રદ્ધાથી. પૃથ્વીની વ્યથા સાંભળીને આજે લાગે છે કે જેમ છે તો યજ્ઞ યજ્ઞમાં આસુરો હડકા નાખતા હતા અને ઋષિઓ ઉભા થઈ જતા હતા, મુક્નાશ્ચહરીઓ કરીને પછી પાછો ફરીથી બીજો યજ્ઞ શરૂ કરતા હતા. લગભગ એવું, હું જરા વધારે પડતી બોલતી હોઈશ, પણ કંઈક એવું આજે લાગે છે, એવું સમજાય છે. ને એટલા માટે મેં કહ્યું કે આપણે ગુજરાત વિદ્યાપીઠના શિક્ષણનું જે વિઝન હોય, જે મૂળ વિઝન હતું, આપણે કોઈ એમાં ફેરફાર, ખૂબ વાર મંડળમાં ચર્ચાયું છે, એ વિઝનમાં કોઈ એ આપણે કોઈ ફેરફાર પણ નથી ઈચ્છતા. એને છે તો ભલે કઠણ પડે, ભલે છે વિરોધો આવે, પણ એ ફરી ફરીને વિચાર્યું છે કે એ વિઝન, એ જે ગાંધી દર્શન છે તો તે આપણને માન્ય છે ને આપણે તેને લઈને આગળ ચાલીશું. તો એ વિઝન ઉપર શિક્ષણ ઘડાય. હવે ફરી પાછું કંઈક બીજું હું તમને વાંચી બતાવું. એ છે, તમે કદાચ અગાઉ સાંભળ્યું હશે કે ગાંધીજીએ લખ્યું છે જીવન કળા. એટલે એમણે તો પૃથ્વીની વ્યથા ત્યારની જ સાંભળેલી. એમણે આ જ્યારે મેં આગળ જે વાંચ્યું તે તેમણે લખેલું, તે તો તેમણે લગભગ 30ની આસપાસ લખેલું. તો ત્યારે એમને જો આવી દશા લાગી હતી તો આજે તો એનાથી હદ થઈ ગઈ. તો એ શું કહ્યું હતું એ હું તમને એમણે લખ્યું જીવન કળા શીખીએ અને શીખવીએ. એમણે એ દિવસોમાં લખ્યું કે આજે તો આપણને નથી ચોખ્ખું પાણી મળતું, નથી ચોખ્ખી હવા, નથી ચોખ્ખી માટી મળતી. આપણે સૂર્યથી સંતાઈને રહીએ છીએ. મોટેથી બોલું હજુ. આજે તો આપણને નથી ચોખ્ખું પાણી મળતું, નથી ચોખ્ખી હવા, નથી ચોખ્ખી માટી મળતી. આપણે સૂર્યથી સંતાઈને રહીએ છીએ. આ બધાનો વિચાર અને યોગ્ય ખોરાક યોગ્ય રીતે લઈએ તો કેટલાય યુગોનું કામ થયું સમજો. તેનું જ્ઞાન મેળવવા માટે નથી ડિગ્રી જોઈતી, નથી કરોડો રૂપિયા, કેવળ ઈશ્વર ઉપર શ્રદ્ધા, બીજાની સેવા કરવાની ધગશ અને પંચમહાભૂતોનો થોડો પરિચય તથા યુક્તાહારનું જ્ઞાન જોઈએ. આ આપણા વિઝન માં જે કરતા આવ્યા, જે ગાંધીજીએ એ કહ્યું હશે અને એમણે આ વિદ્યાપીઠ સ્થાપ્યું હશે,
ને આજના વિઝનમાં કોઈ ફરક નથી. એટલું જ નહીં પણ એમણે એક જાણે કે અભ્યાસક્રમ લખી આપ્યો. જ્યારે આપણે આને રિવિઝિટ કરી શકીએ છીએ ત્યારે મને તો એવું દેખાય છે. તો પછી આવા વિઝન વિઝનમાં જ પડ્યા રહીએ તો ના ચાલે. આપણે તો શિક્ષણ કરવાનું છે, શિક્ષણ લેવાનું છે, એ શિક્ષણ લીધેલું આપણે પાછું બીજાને આપવાનું છે, અને એમ કરીને બધું શિક્ષણ ને બધું જ્ઞાનને આપણે સંપાદન કરતા જવાનું છે. એનું નામ યુનિવર્સિટી, એનું નામ વિદ્યાપીઠ. પણ તો એ છોકરાઓ મને પૂછે છે કે ભાઈ આ તો બધું સમજ્યા પણ વોટ ઇઝ ધ આન્સર, કરવાનું શું? એ કોઈ જવાબ કશેથી મળતો નથી. તો બીજે કરે બીજે ક્યાંય ન મળે, પણ શિક્ષણ સંસ્થા અને તેમાં ગાંધીજીને સ્થાપેલી ગુજરાત વિદ્યાપીઠમાંથી તો જવાબ મળવો જોઈએ ને. આપણે એવા જવાબો શોધીએ ને સાથે મળીને, ને જેવો પ્રયત્ન મેં કર્યો બધાની સાથે મળીને, ખાસ કરીને ચિત્ર જોવાની આવો સાથે, તો એમાં મને 5-7 વસ્તુ, એક તો જાણે કે આપણને લેસન આપ્યું હોય કે પાઠ આપ્યો હોય ને, કાં તો સિદ્ધાંતો તું શીખવા માટે આપ્યા હોય, તેમાંનો સૌથી પહેલો એક છે કે આ બધું નક્કરપણે વાત છે. પહેલું છે કે હમ સબ એક, પહેલું એ કરવાનું, એ તરફ કરવાનું. કઈ એક ઘડીમાં થઈ નથી જતું, ભલે ને વર્ષો લાગે. આપણો જન્મ પૂરો થઈ જાય અને બીજો જન્મ શરૂ થાય, પણ આપણે કરવાનું. અને તેનો મુખ્ય માર્ગ જે છે કે હમ સબ એક હૈ. જેવું તમને દુઃખ થાય છે તેવું મને દુઃખ થાય છે, જેવું મનુષ્યને દુઃખ થાય છે તેવું પ્રાણીઓને, પશુઓને, પંખીઓને દુઃખ થાય છે. એટલે આપણે એક છીએ એનો અર્થ એ પણ કે હું આ માનવ જાત, જે સજીવન જાત અને પ્રકૃતિ, આ ત્રણેય એક છીએ, આમ સબ એક. પર્યાવરણ સાથેનો નાતો આપણે જીવંત રાખીએ, ચાહીએ કે ના ચાહીએ. આખા પર્યાવરણ સાથે આપણો સંબંધ બંધાયેલો છે. એના વિશે આપણે જાગૃત થઈએ, વધુ ને વધુ જાગૃત થઈએ. જેને હું કહું છું અનુબંધ, કે હું, તમે, સમાજ અને એ પ્રકૃતિ, આપણે બધા એકબીજા એક માળામાં ગોઠાયેલા છીએ. આપણે સમજીએ જાણે અજાણે, પણ એ તો હકીકત છે. જેને ગીતાના 18મા અધ્યાયના 25મા શ્લોકમાં કહ્યું છે કે અનુબંધ. બીજો અર્થ નક્કર જો કંઈ કરી શકાય હોય તો એ છે કે સ્થાનિક ઉદ્યોગ, કે સ્થાનિક બજાર, કે સ્થાનિક ઉત્પાદકને પ્રાથમિકતા આપીએ. એ પ્રાથમિકતા કેવી રીતે અપાય, કેવી રીતે ટકી રહે, કેવી રીતે સસ્ટેનેબલ બને, એને માટે આપણે એક સ્ટ્રેટેજી પણ વિચારી. આપણે એટલે મૂળ તો ગાંધીજીની જ વાત છે ને, ગાંધીજીએ જ વિચારેલી. એને આજે આપણે તો વળી થોડા જુદા શબ્દોમાં સીધું સમજીએ છીએ કે જે ઉત્પાદન થાય, જે બજાર છે તે સ્થાનિક હોય, જે એનો ઉપયોગ થાય, એટલે ઉત્પાદન અને એનો એનો ભોગતા, એ બે વચ્ચે એકબીજાની ઓળખાણ ના હોય તો પણ ગામ ગામનો સંબંધ હોય, તાલુકાનો સંબંધ હોય, જેને અંગ્રેજીમાં કહ્યું છે કે 100 માઇલ્સ, એટલે 100 માઇલની દૂરીમાં આ બધું જો હોય, જેને ગાંધીજીએ એટલું વિકેન્દ્રીકરણ કર્યું, તો એ જાતનો સમાજ, સ્થાનિક અને અર્થતંત્ર વગેરે, એક બધી લાંબી વાત થાય, પણ એટલે એનું પાલન થાય. એટલે જેટલી વસ્તુ સ્થાનિક જે મળતી હોય તો બનતા સુધી તેનો આપણે ઉપયોગ કરીએ, તો આપણે એકબીજાને સીધી મદદ કરી શકીએ
આપણને તાજું મળે, સસ્તું પણ મળે અને અને ઓછામાં ઓછા કાર્બન ફૂટસ્ટેપ્સ ઓછા થાય. કમસે કમ આપણે તો આપણા કાર્બન ફૂટસ્ટેપ ઓછા કરીએ. તો અને ત્રીજી વાત છે કે આપણે પ્રવાસમાં ધરખમ ઘટાડો કરીએ. આપણે આજનું જીવન, એટલે આજ પહેલા ગઈકાલનું જીવન સુધીનું જો વિચારીએ તો આપણે કેટલો બધો પ્રવાસ બિન જરૂરી, અહીંથી નાકે પર જવું હોય તો શહેરમાં તો ખાસ તો નાકા પર ધોબી કપડા ઇસ્ત્રીવાળા કપડા લેવા જવું હોય તો હોય મોટરસાઇકલ. એટલે એમ વારે ને વારે બિનજરૂરી અને પ્લાનિંગ બી એવી જાતના થયા હોય કે તમારું રહેવાનું ક્યાં હોય, તમારું ભણવાનું ક્યાં હોય, તમારી યુનિવર્સિટી ક્યાં હોય, નોકરી ક્યાં હોય, ભાઈબંધી ક્યાં હોય ને, એટલે તમારે એ કાર્બન ફૂટપ્રિન્ટ વધારતા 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 તમારા મોટરસાઇકલો ને કારનો ઉપયોગ કરો. તો એ ડિટેલમાં મારાથી પડી જવાય છે, પણ એમ કહેવાનો મતલબ છે કે પ્રવાસમાં ધરખમ ઘટાડો કરીએ, સફાઈની વધુ કાળજી રાખીએ. આપણે સાફ રહેતા હોઈએ પણ હજુ વધારે સફાઈનું ધોરણ વધારે ઊંચું લેવાની જરૂર છે. અને જ્યાં પાણી જ નથી પહોંચતું સફાઈ માટેનું, કે જ્યાં જ્યાં સફાઈ માટેની ખામીઓ હોય તે ખામીઓ પૂરી કરવા માટે આપણે એ દિશામાં લાગી જવું જોઈએ કે સૌને એ સફાઈ માટેનું પાણી, એ સફાઈ માટેની જે કંઈ જરૂરી હોય તો એ તેને મળી રહે. પછી છે કચરો. આ તો કચરા યુગ જ છે હું કહું છું. આપણે વધુ ને વધુ કચરો પેદા કરતા જઈએ છીએ ને પછી સવાલ આવે છે કચરાનો નિકાલ. તો કચરાનો નિકાલની બહુ જવાબદારીપૂર્વક આપણે કચરાનો નિકાલ કરીએ. પણ મૂળ વાત છે કે કચરો પેદા શા માટે, એવી જ વસ્તુઓ બને ત્યાં સુધી અને લગભગ 90% સુધી એ શક્ય છે એમ કહેવાય છે. તો એ જે વસ્તુઓ વાપરીએ, જે ચીજો, જે સેવાઓ લઈએ કે આપીએ, તો એમાંથી જે છે તો કચરો વેસ્ટ પેદા થતો હોય તો ઓછામાં ઓછો કરીએ. પણ સાથે સાથે જે કરીએ તે પણ એવો હોય કે જેને આપણે બાળીને ધુમાડો, ઓછામાં ઓછો ધુમાડો કરીને એને જવા દઈએ, અથવા તો પાણીમાં ઓગળે, છેવટે દરિયામાં ઓગળે, તે પણ ઓછામાં ઓછો એવો હોય કે જે પાણીમાં ઓગળી શકે, પણ છેવટે ઓગળે તો ખરો. પણ આજે દરિયામાં જે હજારો વસ્તુઓ નાખી છે, એટલે આપણે જાણીએ છીએ કે ગ્લોબલ વોર્મિંગ ઇત્યાદિ, તો આ પાયાની વસ્તુ એ બધાનું કારણ કચરો છે, વેસ્ટ છે. તો લેટ ધેટ નોટ હેપન, એ થવું ના જોઈએ. નહીં તો કચરાયુગમાંથી કળિયુગ થવામાં કોઈ વાર લાગે. ઉર્જા બચાવીએ, ટેકનોલોજી જરૂર આવકારદાયક છે, પણ એનો યોગ્યતમ આપણે ઉપયોગ કરીએ. ને છેલ્લું મારું કેવું છે કે વિચારીએ, જાતે વિચારીએ, ચોપડીઓમાં લખ્યું તે નહીં, રિસર્ચરોએ કાઢ્યું તે નહીં, નેતાઓએ કીધું તે નહીં. હવે તો મા બાપો પણ તેનું કહી શકતા નથી, તો મા બાપો એટલે કે વડીલોનું બી ના સાંભળો. તમે જાતે વિચારો, હું વિદ્યાર્થી ભાઈઓને કહું છું, આપણે જાતે વિચારીએ. અને અધ્યાપકો શ્રીઓને કહું છું કે હાઉ ટુ થિંક, કેવી રીતે વિચારવું, કેવી રીતે સંપોષક સમાજ પેદા કરવા માટે કેવી રીતે વિચારાય, પહેલા વિચારીએ
તો તેને આપણે તો એનો પુનર્વિચાર કરીને પછી એને કંઈક આપણે કાર્યમાં બેસાડી. તો આમ શિક્ષણનું ખરેખર ખરેખર મૂળ જો કારણ એનો જો હેતુ હોય તો આ શિક્ષણ છે. બધાને આવડે છે, બધા વિદ્યાર્થીઓને શિક્ષકોને પણ દરેક જણની અંદર જે અંતર્મન છે, જે કોન્શિયસ છે, જે કહેવાતું એને એને ઝાંખો તો તમામ સવાલોના જવાબ આપણને મળી રહેશે. પણ એવી સ્વસ્થતા, એવી શાંતિ બાના બોમ્બાર્ડમેન્ટથી બચી ને જરાક અંદર અંદર ઝાંખવાનો આપણે આપણને તક મળે તો એમાંથી આપણને જે જવાબો મળશે એ સાચા હશે અને એ ઈશ્વરને ગાંધીને સૌ કોઈને પસંદ આવે અને એ સાચા જ હશે. આવું આવું બધા મેં 7-8 પ્રસિદ્ધ મુદ્દાઓ કયા હતા. તમે પણ બીજા અનેક મુદ્દાઓ આવા કોન્ક્રીટ કે આપણે કરી શું શકીએ. એક્ચ્યુઅલ વોટ ડુ વી ડુ, ટોલ્સટોયે કહ્યું હતું તેમ, ત્યારે કરીશું શું. તો આ બધાની વચ્ચે આટલું બધું કરવાનું હોય, ઓ બાપરે, તો આ તો છે તો બહુ બહુ બધું હોમવર્ક થઈ ગયું. એટલે પછી બીજા વિદ્યાર્થી મને કહે છે કે તો પ્રાયોરિટી શું, બધામાં સૌથી વધારે પ્રાયોરિટી શું. ખરેખર તમે પણ સમજો છો કે આ બધું એકબીજાથી એટલું બધું સંકળાયેલું છે કે કહીએ એને અલગ અલગ કેટેગરાઇઝ કરી શકાય નહીં, અને કરવા જઈએ તો એનું જે પરિણામ હોય તો તે પણ ના આવી શકે. પણ છતાં એ સવાલ સારો હતો કે પ્રાયોરિટી શું. તો વિદ્યાપીઠને ધ્યાનમાં રાખીને કે આ જગતના મનુષ્ય જાતને બધાને ધ્યાનમાં રાખીને કે અગ્રીમતા શેને આપવી. તો મારા જેવાને તો એ સૂજે કે રોટી કપડા મકાન, પૈસાદાર હો કે ગરીબ હો, એને આ ત્રણ વસ્તુ વગર તો જોઈશ તો ચાલશે જ નહીં. રહેવા માટે માથે છાપરું જોઈશે, પાણી જોઈશે, અંગ ઢાંકવા માટે વસ્ત્ર જોઈશે, ને સૌથી પહેલું જોઈશે રોટી જોઈશે. તો જે ખોરાકની વાત છે તો એ પછી વિચાર્યું કે સૌથી પ્રાયોરિટી આપણે ખોરાકને આપીએ. હવે ખોરાક એ ગજબની બીના બની ગઈ છે. જે ખોરાક મુખ્ય તો વસ્તુ અનાજ દાળ, તો એ જે પેદા કરે છે એ પેદા કરનાર પોતે છે તો ભૂખ્યો કેમ રહે. જ્યારે એમ્પ્લોયમેન્ટની દ્રષ્ટિ જોવામાં આવે, આખા જગતની વાત છે, એકલા હિન્દુસ્તાનની વાત નથી, ગ્લોબલ વાત છે. તો એ બધે જ એવું કેમ બધા પછી તો યુનિવર્સલ જ્યારે આ બધા આંકડાઓ આવે છે ત્યારે કે તું જે અનાજ પેદા કરે તે ભૂખ્યો મળે, પછી તો જે રોજગારી વધુમાં વધુ રોજગારી ખેતીમાંથી એ ઉદ્યોગમાંથી હોય તો ત્યારે સૌથી ગરીબ પ્રજા જે હોય તો તે ખેતી ઉદ્યોગની માં સંકળાયેલી હોય, એ સૌથી ગરીબ હોય. આ કેવી વ્યવસ્થા. તો આ છેલ્લું જ પોઈન્ટ છે કે રોટી ઉપર આપણે હું સૌથી વધારે ભાર અત્યારે અને આપણા વિદ્યાપીઠને ખાતર અલબત્ત આના ઉપર બધું ચર્ચા થશે ને બધું ઘણી બધી વિગતો હશે, હું તો મોટી મોટી વાત કરું, પણ તો એમાં ખોરાક એ સૌથી પહેલી વસ્તુ છે. કોઈ ભૂખ્યું ના રહેવું જોઈએ. આટલું બધું જ્યારે આ વિશ્વમાં આટલું બધું જ્ઞાનનો પ્રસાર થયો છે અને ભલભલી બધી એ બધા સંશોધનો થયા છે અને શિક્ષણો થયા છે,
ને છતાંય લોકો ભૂખે મરે, તે સ્ટાર પૂરા નહીં તો હાફ સ્ટારવેશન, એ તો કેવી રીતના આપણે એને સ્વીકારી શકીએ? એટલે રોટીને સૌથી વધારે એ આપણે મહત્વ આપીએ છીએ. તો આપણે આપણા કૃષિ સમાજના જીવન અને જીવિકા અર્થાત કૃષિ એ બચાવવા પડશે. આપણે ત્યાં ખેતી એ ઉદ્યોગનો પાયો છે, બીજા બીજા ઉદ્યોગો પણ એના પર આધાર રાખે છે, તો એને મજબૂત કરો. નાના ખેડૂત બહેનો ને ભાઈઓ, તેમના ઉત્પાદન, તેમના ખેતી ક્ષેત્રો, તેમના બજારો એ સાચવવા પડશે. એટલે આ શિક્ષણની વાત કરું છું. આપણા શિક્ષણમાં આ બધાની અત્યારે તાતી જરૂરિયાત છે. ને એ ગુજરાત વિદ્યાપીઠના ગાંધીના સ્થાપેલા ને વિદ્યાપીઠ જે યુનિવર્સિટી જેણે 100 વર્ષ પૂરા કર્યા, તો એ જેવી તેવી યુનિવર્સિટી ના હોય તો એને આજે ફરીથી પોતાનું વિઝનને ફરી પાકું કરવાનો સમય આવ્યો છે. અને તેમાં જે પ્રાયોરિટી નક્કી કરી છે તે ખોરાક અન્ન, તો ખેત પેદાશને સાચવવી પડશે. ડાંગર ઉગાડીએ અને સીધો મોટા વેપારીઓને વેચી દઈએ, ગમે તે રીતે વેચી દઈએ અને રોકડા એમાંથી કમાઈ લે. કાચો માલ આપણે વેપારીને આપી શા માટે દઈએ? કાચા માલને પ્રોસેસ કરીને કેમ ના આપીએ? ડાંગર શું કરવા આપીએ? ચોખા કેમ ના આપીએ? ચોખાથી આગળ જઈને છે તો એને જો પોલિશ કરવાના હોય, કાઢવાના હોય, તો કેમ કરીને કેમ ના આપીએ? જેટલી હદ સુધી પ્રોસેસ થઈ શકે. પણ આપણે એવું શિક્ષણ ને પ્રથાને એવા સંસ્કાર ટ્રેડિશન નાખીએ કે એ કાચો માલ સીધો બહાર એના પાસેથી ગામમાંથી એટલે કે જમીન પરથી વેચાય નહીં. તો ખેત પેદાશને સાચવવી પડશે. આ કોઈ નવી વાત નથી, હું જે કરું છું મારી કશી જ નવી વાત નથી. પણ સવાલ પાલનનો છે. તો એ કેમ નથી થયું? કેમ નથી થતું? આપણે જાતે વિચારીએ. ભણાવેલું ને વાંચેલું મેં કહ્યું તે નહીં, પણ વિદ્યાર્થીઓને તમે સૌ તો મોટા ભાગના તો બધા છે તો ગામડામાંથી આવે છે, ખેતરમાં રહો છો, ખેતીના વંશજ છો, તમારી પાસે તો કેટલી બધી જાણકારી છે. તો એ બધાને કેવી રીતના અત્યારના સમયમાં એને આપણે સંમેલિત કરી અને એને આપણે રોચક બનાવીએ, સંપોષક બનાવીએ કે જેથી કોઈને સૌને ખાવા પીવાનું જરૂર પૂરતું મળે. એટલે ગાંધીજીને યાદ કરીએ તો પાછું એ જ છે, એમણે કહ્યું કે જણ જણ સ્વરાજ ભોગવે. તો ભૂખ્યું આ હિન્દુસ્તાનમાં હજુ પણ ભૂખ્યા રે. ને ગાંધીજી આટલા દુઃખી મને એની આપણે એમની જયંતિ કયા મોડે ઉજવ્યા? ને આપણી જયંતિ એમની સ્થાપેલી યુનિવર્સિટી એની જયંતિ પણ શતાબ્દી આપણે કયા મોડે ઉજવીએ? બધું ભણાવેલું ક્યાં ગયું? તો ખેતી વિદ્યાને જણ જણ સમાજ ભોગવે તે માર્ગે આધુનિક સંદર્ભમાં શીખીએ અને શીખવીએ. સૌને ખેત પેદાશ સ્થાનિક સ્તરે પ્રાપ્ત થાય અને પરવર્તી હોય એ સૌથી મોટો પડકાર છે. ખાદ્ય ઉદ્યોગને ડિસેન્ટ્રલાઇઝ કરો, વિકેન્દ્રિત કરો, ડિસેન્ટ્રલાઇઝ એન્ડ ડી ગ્લોબલાઇઝ ખાદ્ય પદાર્થ. એટલીસ્ટ જીવન જરૂરિયાતની જે રોટી કપડા મકાનની વાત છે ને એમાં પણ રોટીની વાત છે. આપણી થાળીમાં આપણી પ્લેટમાં તો જે કંઈ બાળકામાં ખાઈએ એ સ્વદેશી જ હોય,
ભલે 100 માઇલ નું પણ ના પણ સ્વદેશી. આપણે પ્રાયોરિટીમાં એવું નક્કી ના કરી શકીએ કે 2 વર્ષ હું જો વિદેશી પેલા પેકેટો વાળું કે કઈ બી વિદેશી ખોરાક હશે તો હું નહીં ખાઉં. આપણે કઈ ભૂખે નહીં મરી જઈએ, આપણે તો બધું પેદા થાય છે. પણ એ બધી વિગતની વાત છે, એ બધી એ આપણે સૌને ખાસ કરીને તમારે બધાએ સૌએ મળીને એની પૂરી ચર્ચા કરીને અધ્યાપકોની સાથે પણ અને હું વિનંતી કરું અધ્યાપક ભાઈઓને પણ કે તમે પણ મહેરબાની કરીને પૂરો રસ લેજો. તમે છે તે બીજી અનેક બાબતોમાં રસ લો છો, પણ એના કરતાં વધારે રસ તમે આપણી પ્રાયોરિટીઓને પામવામાં તમે વધુ સેવા આપશો, વધુ સમય આપશો જે કંઈ. એટલે આ મેં મારી સમજણ પ્રમાણે કહ્યું ને, મારો એક અનુભવ છેલ્લો કહીને પૂરું કરું. અને એ મને હજુ સુધી મારા હૃદયને વાગેલો છે, ને તે એ છે કે હું એક વખતે સ્વીડનમાં ટાલબર્ગ એક કોન્ફરન્સ મળતી હોય છે તો ત્યાં ગઈ છું. તો તેમાં ઘાના એટલે આફ્રિકાના નો એક દેશ ઘાના, એ દેશના 2 ખેડૂતો સ્ટેજ ઉપર આવી અને પ્રેઝન્ટેશન કરતા હતા. તો તેમાં તેમણે કહ્યું કે વોટ વી પ્રોડ્યુસ વી ડુ નોટ ઈટ, વોટ વી ઈટ વી ડુ નોટ પ્રોડ્યુસ. અમે જે પેદા કરીએ છીએ તે અમે ખાતા નથી, અમે જે ખાઈએ છીએ તે અમે પેદા નથી કરી. મેં એમને પૂછ્યું કે તમે જે તો ખોરાક તમારો બદલાઈ ગયો, શું ખાવશો? તો એમનું સ્ટેપલ ફૂડ ચિકન અને ટોમેટો પ્યુરી. એટલે ચિકન એટલે પોલ્ટ્રી, તો એ મરઘા બતકા એમના તો એમના ખેતરમાં ઉગાડે, અરે છે તો એ પોલ્ટ્રી ફાર્મ હોય ત્યાં ઉછેરે, અને જે ટામેટો એ પણ એમની જમીન પર ઉગાડે, ને પછી એનો રસાદાર પેલું પ્યુરી બનાવી અને તો ખાય, એ એમનો મુખ્ય ખોરાક. પછી મેં પૂછ્યું કે તો પછી તમે હવે શું, હવે તમારો ખોરાક બદલાઈ ગયો તો હવે શું? તો અને કે અમે હજુ પણ એ જ ખાઈએ છીએ. તો કેવી રીતે? તો કે ચિકન અમે સુપર સ્ટોરમાંથી લઈ આવીએ છીએ, કેવું હોય? ફ્રોઝન. અને ટોમેટો, તો ટોમેટોની પ્યુરી એ પેલા ટીનમાં આવે છે સ્ટોરમાં, તો એ છે તો ટીન કરેલી તો ટોમેટો પ્યુરી. તમે વિચાર કરો. તો મેં કહ્યું કે તમારે છે તો તમે જમીન વેચી દીધી? તો કે તો મોટાભાગની જમીનો વેચાઈ ગઈ કોને? પરદેશી કંપનીઓ. અને જે નથી પણ વેચાઈ તે વેચાય જેવી જ છે. તો કેમ? તો મેં પૂછ્યું કે એના પર શું ઉગાડો છો? તો કે સિરિકલ્ચર. સિરિકલ્ચર એટલે રેશમ, રેશમના પેલા જે હોય છે તો તે ઉગાડે. અને અને છે તો સ્વાભાવિક છે કે એ એ રેશમ ને જે છે તે એને શું કહે છે સિરિકલ્ચરની પ્રોડક્ટ, તો તે તો પરદેશની કોઈ કંપની છે તેને જ બધું લઈ લીધેલું છે ને, એમાંથી એ પછી તે તો લઈ જાય છે બધો માલ. એટલે ખેડૂત ભાઈને પોતાનો સ્ટેપલ ખોરાક એને ખાવો પડે. તો કે બહારથી આવેલો હોય એ ચિકન ક્યાં ઉગ્યું હશે, ક્યાં એનો પ્રોસેસ થયું હશે, ક્યાં એનો કયા કયા દેશોમાં જુદા જુદા દેશોમાં એને એનું પછી પેકિંગ થયું હશે,
ને પછી એ કઈ કંપનીને વેચ્યું છે ને કઈ, પછી સબ કંપનીને એમ કરતા મારી થાળીમાં આવ્યું હશે. કેટલા કાર્બન ફૂટપ્રિન્ટ્સ એણે કીધું ખેડ્યા ને ત્યારે આપણા. તો વિચારો, આપણા દેશમાં આવી તો સ્થિતિ આવવાની છે કે નથી, એ નિર્ણય લાવવા અને પરિણામ લાવવા એ આપણા હાથમાં છે. આપણે જાતે જ શું શીખીએ છીએ, આપણામાંથી શું ઉગે છે, એનો આપણે એને એક્શનમાં આપણે શું મૂકીએ છીએ, એ બધું આપણા હાથ પર છે. અને તો આપણે શિક્ષણ કરેલું લીધેલું કઈ જગતને વિશ્વને પોષક હશે, તો એવી પોષક દુનિયા આપણે એ તો પેદા કરતા જઈશું, આજ નહીં તો 100 વર્ષે. પણ એનું નામ યુનિવર્સિટી કહેવાય ને આપણે ગુજરાત વિદ્યાપીઠ. આવી ફ્યુચરિસ્ટિક હોય, ભવિષ્યનો લાંબો વિચાર કરીને એક દિશા પકડી હોય એવા આપણા રિસર્ચ હોય, એવા આપણા પુસ્તકો હોય ને, એવા આપણા અધ્યાપકો હોય, એવા આપણા નિયામકો હોય, કે એક વિઝન આપણા સૌનું એક વિઝન સાથે હોય. હું કહું છું એવું નહીં, તમે એને એને વધારે સમૃદ્ધ કરો આ વિઝનને, ને એને એક્શનમાં મૂકવાનું. તમે મારાથી બહુ જોવાનું છો ને, તમે તો હું તો બહુ જાત જાતનું વિચારો છો, બહુ આગળ વધી ગયા છો. તો વિદ્યાર્થીઓને અને જુવાન અધ્યાપકોને સંચાલકોને બધાને કે હું કંઈક આવું સાથે મળીને એ કંઈક વિચારવા માટે જનાબ કરું છું. નમસ્તે. આપણા સેવકો અને બહારના પણ જોડાયેલા છે અને તમને સાંભળી અને આનંદ વ્યક્ત કર્યો છે. અમે કેટલાક વિદ્યાર્થીઓને ચેટબોક્સ માં લખ્યું છે કે તમારે પ્રશ્ન પૂછવા હોય તો ઇલાબેન ને તમે એની સાથે એક ડાયલોગ જેવું કરી શકો તેમ છો. તો એ સંદર્ભે સ્વાભાવિક છે, તમે કહ્યું છે, તમે જે વાત કરી અને એમાં લગભગ બધા જ પાસાઓને આવરી લીધા એના માટે સૌએ આનંદ તો વ્યક્ત કર્યો જ છે. પણ એક વિદ્યાર્થી એ એવું પૂછ્યું છે કે બેન, તમારી દ્રષ્ટિએ ગામ કેવું હોવું જોઈએ? હરદાસ જોગલ કરીને વિદ્યાર્થી છે, એને તમને આ પ્રશ્ન મૂક્યો છે. કામ કેવું હોવું જોઈએ? તમારી દ્રષ્ટિએ ગામ કેવું હોવું જોઈએ? ધ આઈડિયલ વિલેજ. ગામ કેવું હોવું જોઈએ? તો તમે રહો છો ને, તમને જ્યાં ગમે એવું ગામ હોય કે જેમાં સૌનું પોષણ થતું હોય, સંપોષક હોય, એવું ના હોય કે એમાંથી વિનાશક અથવા આત્મઘાતક વસ્તુઓ બનતી હોય અથવા તો વેચાતી હોય, પેદા થતી હોય, જીવાતી હોય. એટલે જે વસ્તુ હું તે નર્ચરન્સ કહું છું, તેઓ જે એકબીજાને પોષણ આપનારું હોય, સંપોષક હોય, તે રસ્તો સાચો ને એ પરિસ્થિતિ સાચી. તો એવી પરિસ્થિતિ વાળું કામ એ સારું. પણ આવો સવાલ પૂછવા માંથી કોઈ આપણને મળતું નથી, મને નહીં મળે, તમને નહીં. આપણે જાતે વિચારીએ તો જ એમાંથી આપણને સાચો જવાબ મળશે. એટલે બેન, તમે સવાલ જ આટલો સારો કર્યો ને, એ જ પહેલી સારી વાત છે ને, તમને અભિનંદન. હવે એનો જવાબ તમે જ શોધો
અને જે સમજાય તેવો આજની પરિસ્થિતિમાં અને પછી એને લખ્યો લખો ને તમારા જે મોટા વડીલ હોય અધ્યાપક હોય તેમને તમે બતાવીને એના ઉપર આખી આખી થીસિસ લખી શકો. આવી વસ્તુ અમુક જે પ્રાણઘાતક વસ્તુ કે વેચાણ થતું હોય એવું ન થવું જોઈએ ને જે એકબીજા માન થી રહેતા હોય ને એવું ગામ હોવું જોઈએ. તો આવી બધી વસ્તુ થતી હોય તો એનો અટકાવ કરવો હોય તો આપણે કેવા પ્રયત્ન શું કરવું જોઈએ એટલા માટે આ પ્રશ્ન મારો હતો. દાખલા તરીકે મારો એક પ્રશ્ન એવો છે કે સસ્તા અનાજની દુકાન વાળો છે જે કાળી બજારની બધી વસ્તુ વેચતો હોય છે તો એના અટકાવ માટે અહીંયા ગામમાં તો એમને આપણે કઈ ભી કહીએ ને કે હું ત્યાં તાલુકા પંચાયતમાં જઈને તો એ ગામ વાળો એમ જ કે છે કે તમારથી થાય થાય એ કરી શકો છો. પણ હાલ આપણે આવા કરપ્ટ સમાજમાં રહીએ છીએ વિદ્યાપીઠ સ્થાપિત એમાં પહેલું જ વાક્ય જ બધું એ છે ને કે ચારિત્રવાન એ કરવા. તેવી રીતના ચારિત્ર ઘડતર નથી, ચારિત્ર છે તો વિનાશક આત્મઘાતક થતું જાય છે. તો આપણે એને માટેના શું રસ્તા હોઈ શકે એ મારા કહેવાનો કોઈ અર્થ નથી. પણ મોટાભાગના એવું સમજવાનું કે મોટાભાગના માણસો દરેક અંદરથી સારા હોય છે તો એ વિચારોને વધારે એની ચર્ચા કરીને સમજાવટ કરીને શાંતિ જે સારા વિચારો હોય તે વધારે ફેલાવા જોઈએ ને એ આખી આખી જે લાઈન કરપ્શનની હોય તો એનો આપણે અભ્યાસ કરી અને ક્યાં ક્યાં બધી ક્ષતિઓ છે તો તે જાણી લેવી જોઈએ. આ કોઈ એવું નથી કે ચાલો પોલીસ પોલીસ આવે ને પોલીસે બંધ કરાવી દીધું. આવું બધી ઠેર ઠેર દરેક જગ્યાએ છે, દુકાનોમાં હોય કે સંસ્થાઓમાં હોય કે ગુલામ તરીકે હિન્દુસ્તાનના બ્રિટિશરોના હાથી છે દબાયેલા એક નાગરિક તરીકે જીવ્યા હશે. આ તો નાગરિક ક્યાં હતા પણ એમણે એ બધામાંથી રસ્તો કાઢ્યો. એટલે ટૂંકમાં તમે સિન્સિયર હો. મેં સંગઠન તો બાંધ્યું ગુજરાત અરે છે તો ગરીબ બહેનોનું અને એકદમ મજૂર બહેનોનું તો કઈ મને કોઈ આવડત નથી. પણ આપણે એમની સાથે બેઠા અને વાત કરતા ગયા અને એમાંથી રસ્તો મળતો ગયો. એટલે તમે એકલા તો એવા નહીં હો કે જેને આધ્યાત્મિક કરપ્શન જેને માન્ય હશે, બધા જ અકળાતા હશે. તો ધીરે ધીરે વાત કરીને શોધી કાઢો જાતે ઘણા રસ્તા છે, મનમાંથી શું છે. પ્રશ્નો છે. એક તો ન્યુ એગ્રીકલ્ચર બિલ વિશે છે, હવે કદાચ એના વિશે નું તો લાંબુ થઈ જાય જવાબ. પણ જે બીજો પ્રશ્ન છે એ અત્યારે આપણે જે પરિસ્થિતિ જોઈ રહ્યા છે ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં, એ પરિસ્થિતિમાં આપણે બહેનો અને બહેનો ઉપર થતા અત્યાચારો એના સંદર્ભે આપણી બે બહેનો બે દીકરીઓએ વાત કરી છે કે મહિલા સશક્તિકરણ વિશે તમે બેન કેવી રીતે કરી શકાય. અને એમણે કહ્યું છે કે બેન આજની પરિસ્થિતિમાં મહિલાઓનું સશક્તિકરણ કેવી રીતે થઈ શકે અને ગામડાઓમાં સ્ત્રીઓની પરિસ્થિતિ અને લોકોની માનસિકતા
બંને નબળી જોવા મળે છે, તો એમાં શું કરી શકાય? બે જુદી જુદી બહેનોનો પ્રશ્ન છે, પણ મને લાગે છે કે આ પ્રશ્ન ઘણા બધાનો હશે, તો એના વિશે તમે થોડી વાત કરો તો. આવી વાત કરવાની હોય નહીં, તમારે શોધી કાઢવા. આપણા ઉપર અત્યાચાર થતો હોય તો એનો રસ્તો આપણે જ શોધો. આપણે એટલા અજ્ઞાન નથી. આદરણીય ભદ્રાયુભાઈ છે, પુષ્પાબેન છે, ઉષાબેન છે, આ બધા યુટ્યુબમાં લાઈવ ચેટમાં પણ આ સંદર્ભે લખ્યું છે અને એનો ખૂબ આનંદ છે. અને આપણને જયારે પણ સમય મળે ત્યારે આપણે આ ચેટ ને આજે છે એને આપણે જોઈ શકીશું, વાંચી શકીશું. એટલે સૌ એક મર્યાદા, સંખ્યાની મર્યાદાને કારણે ઝૂમમાં જોડાઈ શક્યા નથી, પણ આનંદની વાત એ છે કે યુટ્યુબમાં લિંકમાં સૌ જોડાઈ અને પોતાના મત પ્રદર્શિત કરી રહ્યા છે, એનો ઘણો જ આનંદ છે. કાવરી શું કરે? હેલો કાવરી, નાઇસ ટુ સી યુ. કાવરી કઈક મેસેજ આવ્યા કરે છે પણ કઈ આવડતું નથી. તમને આ બધું ગુજરાતી સમજાયું? 80%. તમારે શોધી કાઢવાનો છે, તમે અત્યારે કીધું તું, એ મને બહુ ગમ્યું હતું. એ ખરેખર વાંચી છે કે અમે લોકો તમારા જેવા મોટા માણસ ને પ્રશ્ન પૂછ્યા જ કરીએ છીએ, પછી એવું થાય છે બસ પૂછી લીધું છે હવે થઈ ગયું એમ. એટલે ખરેખર અમે વિદ્યાર્થીઓએ ખુદ પોતે વિચારીને જ કંઈક કરવું પડે છે, મને થયું હતું. એટલે બહુ સારું લાગ્યું. જો ગુજરાતીમાં એક પ્રવચન છે કે આપ મુઆ વગર સ્વર્ગે ના જવાય. હા હા, ઇફ યુ વોન્ટ ટુ સી ધ હેવન you have to die yourself. So for everything you have to struggle yourself, then you will always find your colleagues, allies. Kauri, why can't you unmute? You have video on. Can you have your video on, Kauri? You have two options, video will be off, so just click that and the video will be on. Okay, just accept our request. Accept the request. Okay. Yeah. I can see you. Right. Okay. Avi ji, hello. Namaste. Okay. Finally. Finally, Avi ji. Yes. So how are you? Kem cho? Bas maja ma. Okay. Wow. How do you say?
already you have become self-sufficient, right? આમાં તો સેલ્ફ સફિશિયન્ટ થઈ ગઈ એટલે એટલીસ્ટ ફૂડ સેલ્ફ સફિશિયન્સી નહીં પણ ટેકનોલોજી સેલ્ફ સફિશિયન્સી યુ હેવ અચીવ્ડ. આપણા જે વિદ્યાર્થીઓ જાણતા નથી, કાવરી બેન આપણે ત્યાં લગભગ 7.5 વર્ષ રહ્યા જાપાન થી આવીને અને ગુજરાતી ભાષા શીખ્યા અને સાથે સાથે એમણે ગાંધીના આશ્રમના સંદર્ભે એમનું પીએચડી કામ પૂરું કર્યું. નારાયણભાઈ સાથે એમની ગાંધી કથામાં પણ રહ્યા, એમની સાથે વેડછીમાં પણ રહ્યા. અને એક સરસ વાત એ કહી દઉં, વાત થોડી હળવી કરી દઉં, કાઓરીને ગુજરાતી છોકરા સાથે એટલે નહોતા લગ્ન કરવા કે એને રોટલી ના વાળવી પડે, રાઈટ કાઓરી? તમારે કઈ વિશેષ ટિપ્પણી કરવી હોય સંદર્ભે, કાવરીએ જવાબ આપ્યો એના સંદર્ભે તો તમે થોડીક વાત કરીએ, પછી આપણે ભરતભાઈ ને આભાર માટે વાત. પણ ઇલાબેન મારે એક સવાલ છે કે તમે એમ બોલ્યા કે સ્વદેશી હોવી જોઈએ કે ખોરાક ને શું કહેવાય વસ્તુ વગેરે, પણ મારા સ્વદેશ જાપાનમાં આખી ચીજ સ્વદેશમાં બનાવવું બહુ અઘરું પડે છે, એટલા માટે સ્વાવલંબન 100% અમે કરવાનું બહુ અઘરું લાગે છે. કેમ કે અમુક વસ્તુ તો આ જાપાનના જમીનમાં ફેરા નહીં કરી શકીએ, તો એવી પરિસ્થિતિમાં શું કરવું એ હું વિચાર કરી રહી છું. કેમ કે જાપાન તો ભારત જેવા જમીન મોટા નથી, એમાં પોષક પણ કદાચ જાપાન કરતા ભારતનો જમીન તો ઘણું બધું હશે, એટલે પોતાની પરિસ્થિતિ જે રિયાલિટી છે તેના પર જ કરવાનું છે, તો સમજી શકાય એવી વાત છે. ફિશરીઝ હોય કે વોટર બોડીઝ ની જે પહેલાથી લોકો શું ખાતા આવ્યા ને કેવી રીતના ઉછર્યા, તો એનો પણ થોડુંક જે હોય હેરિટેજ નોલેજ ઇન્ફોર્મેશન તેને તો એ દિશામાં કંઈ ડેવલપ થઈ શકે. અને જેમ કે હોંગકોંગમાં પાણી જ નહોતું, એમને પાણી પણ બહારથી જ બીજા દેશોમાંથી લાવવું પડતું, એટલે ભૌગોલિક સ્થિતિ જેવી હોય તો જેમાં એમને મુશ્કેલ પડે. પણ આપણે તો ભારતની વાત કરતા હતા કે જ્યાં આટલું બધું છે તે આપણે ગુમાવતા જઈએ છીએ બહાર વેચતા જઈએ છીએ, સામે ચાલીને ગુલામી સ્થિતિ દોરી ગયા છીએ ઇન અ વે. તો પણ દરેક દેશે પોતાની પરિસ્થિતિ પ્રમાણે એનો હલ કાઢ્યો અને મોટે ભાગે જૂની ટ્રેડિશનો જૂના કલ્ચરમાંથી એમાંથી આપણને કંઈ ને કંઈ જવાબ અથવા તો કંઈક માર્ગદર્શન મળી શકે છે ખરું. હમ સારું, થેન્ક યુ. બે પ્રશ્નો છે પણ એના જવાબ મને લાગે છે કે આપણે શાંતિથી જયારે મળીશું ત્યારે વાત કરીશું. એક
ન્યુ એગ્રીકલ્ચર બિલ જે આપણે પાસ થયા 3 એના અને બીજું એક ન્યુ એજ્યુકેશન પોલિસીના સંદર્ભમાં પણ કેટલાક મિત્રોએ પૂછ્યું છે આ મુદ્દા ઉપર. ત્યાં એવું પણ પૂછ્યું છે કે ખેતીમાં જે પરિસ્થિતિ છે એમાં ખેડૂત પાસે આત્મહત્યા સિવાય કઈ વિકલ્પ રહેતો નથી, એટલે એના પણ પ્રશ્નો છે, એના વિશે પણ વાત થઈ. પણ આજે આપણે જે અન્ય સ્વાવલંબનની વાત કરવાની હતી એ સંદર્ભે આપણે અનામીભાઈએ કહ્યું છે કે આ વાત આપી છે અને આપણે બીજા પ્લેટફોર્મ પર ચોક્કસ લઈશું અને તેને રસ હશે એને આપણે સાથે જોડીશું પણ ખરા બહારથી પણ આપણા જે તજજ્ઞો છે તજજ્ઞ મિત્રોને બોલાવીશું. હવે ઓવર ટુ ભરતભાઈ આ સમગ્ર કાર્યક્રમના. મારે એક વાત કરવી છે, મારે એટલું કહેવાનું હતું કે આ જે સર્વે તમે કર્યો તો ઇટ્સ અ વેરી ગુડ બિગિનિંગ, મને બહુ સારું લાગ્યું અને એને આપણે વધારે વિકસાવીશું. અને હું એની અંદર એટલા બધા ક્ષેત્રો જોઉં છું, તો એમ્પ્લોયમેન્ટ એટલે જેમ જેમ આ આખા ખાદ્ય ઉદ્યોગને જેટલો જુદી જુદી રીતે વિચારતા જઈએ છીએ તો એ દરેકમાં there is abundance of opportunities of employment. એટલે એ આ સર્વે કરેલો આપણો બહુ આગળ જતા બહુ જ ઉપયોગમાં આવશે, એને જેમ જેમ ડેવલપ કરતા જઈશું. તો આ જે શરૂઆત થઈ તે મને બહુ સારી લાગી ને એ માટે હું સૌ વિદ્યાર્થીઓને ને એમણે જે ગામે ગામ જઈને જે તો ડેટા ભેગો કર્યો અને એનાલાઇઝ કર્યો એ બધાને હું બહુ ધન્યવાદ આપવા માંગુ છું. ગુડ બિગિનિંગ. થેન્ક યુ ઇલાબેન. મેં તમને ગઈકાલે જેમ લખ્યું હતું એમ ધીસ ઇઝ એન હરીડ એફર્ટ, પણ આ શરૂઆત છે અને આ જે કાર્યક્રમ છે આ જે પ્રયોગ છે અને આપણે વધારે સારી રીતે વધારે વૈજ્ઞાનિક રીતે વ્યવસ્થિત રીતે આગળ વધારીશું. તમે જે વિચાર આપ્યો છે આજે જે કીધું એ અને તમે જે સંદર્ભે સંકલન આખી વાતચીત કરી આપ્યું છે તો એના માટે આપણે વધુ આગળ કરીશું. અને મને લાગે છે કે સમાજ વિજ્ઞાન ના જે વિષયો છે એમાં તો આ સંદર્ભે નાના નાના મુદ્દા લઈ અને એના આધારે પ્રોજેક્ટ પણ થઈ શકશે. એટલે અને એક બીજી જે ઉમેરો થયો છે કે આમાં આપણે ચાલુ તો વિદ્યાર્થીઓ તો છે જ પણ આપણા પૂર્વ વિદ્યાર્થીઓ છે, મને ઘણા બધા વોટ્સએપ પર દેખાયા, તો એ સૌને જોડી અને વિદ્યાપીઠ જયારે આટલી બધી વિશાળ રીતે ફેલાયેલી છે ત્યારે આપણે એક ઘણો સારો પ્રયત્ન વધારે સરસ રીતે કરી શકીએ અને એક નક્કર પરિણામ લાવી શકીએ એવી આશા અને અમે તમને ભરોસો આપીએ છીએ. હવે ભરતભાઈને વિનંતી કે આ સમગ્ર કાર્યક્રમનો આભાર દર્શન કરે આભાર કરે. શ્રી ભરતભાઈ. એટલે અનમ્યુટ થયો નહોતો હું, એ ત્યાંથી કરવું જોઈએ. આદરણીય ઈલાબેન, કુલનાયક શ્રી અનામિકભાઈ, આઈક્યુએસી ચેરપર્સન ડોક્ટર નિમિષાબેન તથા સૌ જોડાયેલા અધ્યાપકો, સૌ મિત્રો અને સૌ વિદ્યાર્થી મિત્રો, એ ઉપરાંત વિદ્યાપીઠ પરિવારમાં સમાવિષ્ટ સૌ કોઈ જે આ કાર્યક્રમમાં જોડાયા છે તે સૌનો આ કાર્યક્રમમાં જોડાવા માટે હું આભાર માનું છું. આદરણીય ઈલા બહેને આપણને અન્ન સ્વાવલંબનના સંદર્ભમાં જે સર્વે થયો હતો એ સર્વેને ધ્યાનમાં રાખીને જે વાત કરવાની હતી તે અને એ ઉપરાંત એમના મનની કેટલીક વાતો આપણને ખૂબ ઉત્તમ રીતે કરી આપણને એક વિચાર ભાથું આજના આ ગાંધી જયંતિના નિમિત્તે પૂરું પાડ્યું છે. ઘણી બધી એવી બાબતો એમણે દર્શાવી છે જે આપણને હવે પછીના સમયમાં ચિંતન કરવા માટે પ્રેરે એવી છે. આપણે ઘણું બધું વિચારવું પડશે એ અહીંથી આપણને પ્રાપ્ત થયું છે. ઘણા બધા પ્રશ્નો
હું થોડી વાર ઝૂમ માંથી પણ નીકળી ગયો હતો ટેકનિકલ કારણોસર, અને એટલે યુટ્યુબમાં પણ હું જોડાયો, ત્યાં પણ ખૂબ જ ચેટિંગમાં બાબતો આવી છે. જે લોકો જોડાયા છે એમણે સક્રિય રીતે આ કાર્યક્રમની અંદર ભૂમિકા ભજવી છે. ખૂબ આનંદ થાય એવો આ એક કાર્યક્રમ છે. આપણે અત્યારે ટેકનોલોજીના સહારે જ આ કરી શકીએ એમ હતા, અને આદરણીય ઈલા બહેનનું કુલનાયક શ્રી અને રાજેન્દ્રભાઈ અને સુદર્શનભાઈની સાથેના વાર્તાલાપમાં જે આયોજન થયું, એ આયોજનને ધ્યાનમાં રાખીને આજના આ કાર્યક્રમમાં આપણે જે ઉપક્રમ ગોઠવો એ અત્યંત ઉપકારક રહ્યો છે. ખૂબ આનંદ છે. આપ સૌ જોડાયા સૌનો ખૂબ ખૂબ આભાર. ઈલાબેનનો વિશેષ આભાર. નમસ્કાર. ભરતભાઈનો ખૂબ ખૂબ આભાર. એક આભાર જે માનવાનો છે આપણી અહીંયા જે કમ્પ્યુટરની ટીમ છે, દીદીબેન, આશીષ, આઈકેએસસીના નીતિનભાઈ, કમલેશભાઈ, ધ્રુવભાઈ, અને અમારા મહાદેવ સમાજસેવા સંકુલના સૌ સેવકો સૌ આજે સાથે રહ્યા, અને અમે લોકો જે રીતે કામ બહાર પાડી શક્યા. સ્વાભાવિક છે શરૂઆતમાં થોડી ક્ષતિ આવી, પણ ત્યારબાદ આપણે સૌ કાર્યક્રમને માણી શક્યા અને સમજી શક્યા. અને મને લાગે છે કે આપણી પાસે સૌ ઘણું બધું વિચારવાતું પણ આવે છે, તો આ માટે આઈક્યુએસસી તરફથી સૌ વડીલો આદરણીય ઈલાબેન અને અમિતભાઈ, ભરતભાઈ, રાજેન્દ્રભાઈ નો આભાર, સૌને શુભરાત્રી. આગળ